श्री कुरुक्षेत्र शमशान भूमि ट्रस्ट द्वारा अधिक मासमा ओवारो घाट अभियान नो शुभारंभ राममढ़ी आश्रम ना संत मूलदास बापूना पुत्र संत राम बापूना हस्ते तापी वंदना अने श्रीफल अर्पण साथे शुरू करवामां आव्युं छे। हिंदू समाज ना अति पवित्र पुरुषोत्तम मास एटले के अधिक मास मा तापी स्नान करवा माटे आवनारा श्रद्धाळुओने कोई पण प्रकारनी तकलीफ न पड़े ते माटे श्री कुरुक्षेत्र शमशान भूमि जीर्णोद्धार ट्रस्ट जागीरपुरा द्वारा होवारो सफाई अभियान नो प्रथम दिवसे धीरांदेर पीपल्स कोऑपरेटिव बैंक ना चेयरमैन नवनीत पटेल द्वारा भगवान शिव ना अने जल ने एक जीवन होय छे जल ने स्वच्छ अने निर्मल बनाववा अनुरोध कर्यो हतो। म्युनिसिपल कोऑपरेटर अने स्थायी समिति ना सभ्य नितिन भजियावाड़ाए सफाई अभियान ने बिरदाव्यु हतु। तो संस्था ना प्रमुख कमलेश शेलरे संत राम बापू अने अभियान मा जोडायेला नु स्वागत कर्यु हतु। राममढ़ी आश्रम नी महिला मंडल द्वारा हनुमान चालीसा अने रामधुन साथे दीप प्रागट्य करी पहला दिवसे यशस्वी सफाई झुंबेश कराई हती। तो आ सफाई झुंबेश આજે પણ યથાવત રહી હતી। પુરુષોત્તમ માસનો બુધવારથી શરૂઆત થવા જઈ રહી છે। તાપી ઘાટનું અનેરું મહત્વ તાપી સ્નાનને લીધે હોય છે। જે રીતે પુરાણિક ગ્રંથોમાં ગંગા સ્નાને યમુના દર્શને નર્મદા નીરે અને તાપી માત્રના સ્મરણ માત્રથી આપને પુણ્ય મળી શકે છે। એ તાપી ઘાટની આગામી અધિક અને શ્રાવણ માસમાં શ્રદ્ધાળુઓ જો અહીંયા પધારવાના છે અને સ્વચ્છ જળ અને સ્નાન માટેનું મળી રહે છે। તે રીતે જે ઘાટ પરથી તેઓ સ્નાન કરવાના છે તે ઘાટો સુંદર મળી રહે, તો તે ઘાટો સુંદર કરવાનું અને પાણીને સ્વચ્છ કરવા માટેનું અભિયાન શ્રી કુરુક્ષેત્ર શમશાન ભૂમિ ટ્રસ્ટના માધ્યમથી અહીંના ભાઈઓ અને બહેનો જે મંડળો છે અને કાર્યકરોના સહયોગથી કરવામાં આવી રહ્યું છે। ગઈકાલે જ પૂજ્ય રામમઢીના સંત શ્રી મૂળદાસ બાપુના પુત્ર સંત શ્રી સંતરામ બાપુના આશીર્વચન સાથે આ તાપી ઘાટ શુદ્ધિકરણનો સફાઈ અભિયાનનો આરંભ કરવામાં આવ્યો। મહિલા મંડળ અને રામમઢી આશ્રમ આજે શું કાર્યક્રમ કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ઉપર તમે રાખેલો છે તમારા મંડળ દ્વારા? તાપીને કિચડ અભિયાન સફાઈ કામ માટે અમે અહીંયા આવ્યા છીએ બાપુના આશીર્વચનથી। કેટલી બહેનો આવી છે? કેટલી બહેનો અહીંયા સફાઈમાં જોડાઈ છે? અત્યારે 200 બહેનો છે। પૈસાના લીધે સફાઈ કરો છો? આ તાપી માતાની સફાઈ કેમ કરો છો? ગંદકી ખૂબ જ ગમકી થઈ છે, બીમારી લોકોને બીમારી અને રોગશાળો વધ્યો છે, એના માટે અહીંયા આ શમશાન એમનો ઘાટ અને સફાઈ અધ્યયન માટે અહીંયા આવ્યા છે। અધિક માસના દરેક દિવસ દરમિયાન સફાઈ અભિયાનના મુખ્ય સંયોજક મહેશ પટેલ, સમીર વ્યાસ સહિતના ભારે જહેમત ઉઠાવશે તેમ જાણવા મળ્યું છે। બ્યુરો રિપોર્ટ, S9 ન્યૂઝ, સુરત।